સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પનીર ટીકા. તો તમે બહુ જ ખાધા હશે, પણ આવા નવા સ્વાદના ચટપટા ટેસ્ટી એવા ચટણી પનીર ટીકા તમે ક્યારેય નહીં ખાધા હોય. એકદમ ચટપટા ટેસ્ટી એવા લાગશે. અને આપણે આ તંદૂર કે અવન વગર ગેસ પર ડાયરેક્ટ કે તવા પર બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં દહીંનો મસ્કો બનાવવા માટે એક બાઉલમાં ચારણી મૂકી, આ રીતે પાતળું કપડું મૂકી, એમાં 1 કપ ઉપર થોડું દહીં, તો લગભગ 1.25 કપ જેટલું મેં દહીં લીધું છે. અને આ રીતે કપડામાં આપણે દહીંને બાંધી દઈશું એટલે દહીંનો મસ્કો થીક એવું ઘાટું દહીં તૈયાર થઈ જશે. એમાં આપણે મેરિનેશન પનીરનું કરીશું. તો લગભગ 30 મિનિટ જેવું મેં રેફ્રિજરેટરમાં મૂક્યું હતું અને દહીંનો મસ્કો તૈયાર છે. આપણે એને સાઈડમાં મૂકી હવે આપણે ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા ડાળખા સહિત ધોઈ અને નિતારીને લીધા છે. અડધો કપ જેટલા ફુદીનાના પાન, 1 ઇંચ આદુનો ટુકડો, 3 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. 2 થી 3 લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, 1 ટીસ્પૂનથી થોડો ઓછો ગરમ મસાલો ઉમેરી અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અને એકદમ સ્મૂથ ચટણી, તો પાણી નહીં વાપરીએ, પાણી વગર જ વાટવાની છે. તો આવી ચટણી તમે જોઈ શકો છો મેં વાટી લીધી છે અને એક બાઉલમાં કાઢી લઈશું. તો જેમ તમે પાણીપુરી ખાતા હોય એવો ચટપટો આ પનીર ટીકાનો ટેસ્ટ આવશે. તો આ રીતે એક બાઉલમાં મેં કાઢી લીધું છે. હવે આપણે એમાં 4 ટેબલસ્પૂન જેટલો દહીંનો મસ્કો જે આપણે તૈયાર કરીને રાખ્યો છે એમાંથી હું 4 ટેબલસ્પૂન જેટલો દહીંનો મસ્કો ઉમેરી દઈશ. સાથે 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસળી અને ઉમેરી દઈશું. 2 ટેબલસ્પૂન જેટલો ડાળિયાનો પાવડર, તો ડાળિયાને મેં મિક્સર જારમાં દળી અને આવો પાવડર કરી લીધો છે. અહીં તમે 2 ટેબલસ્પૂન જેટલો શેકેલો ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પનીર, ડુંગળી અને કેપ્સિકમ ઉમેરી દઈશું. તો 250 ગ્રામ પનીરના ટુકડા, તો આ રીતે ચોરસ મોટા ટુકડા કરેલા, સાથે 1 કેપ્સિકમના આ રીતે ચોરસ ટુકડા કરેલા અને 1 મોટી ડુંગળીના 4 ભાગ કરી અલગ કરી અને આ રીતે એના પીસીસ ઉમેરી દઈશું. અને એકદમ સારી રીતે જે આપણે મેરિનેશન તૈયાર કર્યું છે એની સાથે એને કોટ કરીશું. તો આ રીતે હળવા હાથે, નહીંતર પનીર તૂટી જશે. તો હવે મેરિનેશન માટે આપણે રેફ્રિજરેટરમાં 30 મિનિટ જેવું એને મૂકી દઈશું. તો લગભગ મેં 40 મિનિટ જેવું એને રેફ્રિજરેટરમાં મૂક્યું હતું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું મેરિનેશન થઈ ગયું છે. ડાળિયાના પાવડરના લીધે થઈને બિલકુલ આમાં પાણી નહીં રહે. જો આ રીતે થોડું વધારે થીક થઈ જાય તો થોડું પાણી છાંટી અને આ રીતે તમારે એને અલગ કરી લેવાનું. એકદમ સારી રીતે કોટ થઈ જશે. અને હવે અહીંયા મારી પાસે સ્ટીક જે બાર્બીક્યુ માટેની આવે એ કે પનીર ટીકાની આવી સ્ટીક આવે એ લાકડાની છે. તો એને મેં પાણીમાં બોળીને લીધી છે. જો પાણીમાં બોળ્યા વગર લેશો તો ગેસ પર શેકશો તો એ તૂટી જશે. સ્ટેનલેસ સ્ટીલની કે લોખંડની જે બાર્બીક્યુ સ્ટીક આવે એ પણ તમે અહીંયા વાપરી શકો છો. જો એ હોય તો એ જ વાપરવાની. હવે આપણે આ રીતે વુડનની જે સ્ટીક છે એમાં આ રીતે પનીર ટીકા અરેન્જ કરીશું. તો પહેલાં ડુંગળીનો ટુકડો મેરિનેશન કરેલો, પછી કેપ્સિકમનો ટુકડો, પછી 1 પનીરનો ટુકડો આ રીતે મૂકીશું વચ્ચે. અને પાછું આપણે 1 કેપ્સિકમનો ટુકડો અને 1 ડુંગળીનો ટુકડો, એમ 1 સ્ટીકમાં આપણે 3 પનીરના ટુકડા અરેન્જ કરીશું. તો અત્યારે મેં આ 1 અરેન્જ કર્યો છે. હજી હું 2 આ જ રીતે એમાં પનીરના ટુકડા અરેન્જ કરી દઈશ અને એ જ રીતે બીજી સ્ટીક પણ હું તૈયાર કરી લઈશ. અને જે બીજા 3 પીસ બચે એમાંથી હું એને તવા પર શેકવાની છું, એટલે હું માત્ર 2 સ્ટીકમાં જ આ રીતે પનીર ટીકા અરેન્જ કરી રહી છું. તો આ રીતે જેને પાસે સ્ટીક ન હોય એ ડાયરેક્ટ તવા પર પણ શેકી શકે. તો આ રીતે મેં 2 પનીરની સ્ટીક તૈયાર કરી છે. હવે એ તૈયાર છે. આપણે પહેલાં ડુંગળીનું લચ્છા સાલડ તૈયાર કરીશું. એના માટે એક ડુંગળીના આ રીતે મેં ગોળ રિંગ કરી લીધા છે. એના પર સ્વાદ પ્રમાણે મીઠું, સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધાથી થોડો ઓછો લીંબુનો રસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે કોટ કરીશું. તો આ ચટપટું હોય, મીઠું, લાલ મરચું, લીંબુ સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું, તો જ ખાવામાં સારું લાગશે. લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી દઈશું. ચટપટું ડુંગળીનું લચ્છા સાલડ પનીર ટીકા સાથે ખાવા માટે તૈયાર છે. હવે આપણે પનીર ટીકા સાથેની ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1 થી 2 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ઇંચ આદુનો ટુકડો, 1 કપ
લીલા ધાણા ડાળખા સહિત થોડા ફુદીનાના પાન, 1 ટેબલસ્પૂન જેટલા શીંગના દાણા, અડધી ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન જીરું અને 1/4 લીંબુનો રસ નીચોવીશું. અને સાથે આપણે એમાં 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું અને એકદમ સ્મૂધ એવી ચટણી વાટી લઈશું. તો દહીં મેં 2 ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી પનીર ટીકા સાથેની ચટણી તૈયાર છે. તો આવી પાતળી હોવી જોઈએ. હવે આપણે ગેસ પર આ રીતે પનીર ટીકાને શેકીશું. તો તંદૂર વગર ડાયરેક્ટ આ રીતે તમારે ગેસની ફ્લેમ થોડી મીડિયમ હાઈ રાખવાની અને આ રીતે એક સાઈડથી શેકાઈ જાય એટલે સાઈડ ચેન્જ કરવાની, પાછી બીજી સાઈડ શેકવાનું, પાછી સાઈડ ચેન્જ કરવાની. તો આ રીતે તમારે બધી સાઈડથી પ્રોપર આવી શેકાઈ જાય ત્યાં સુધી પનીર ટીકાને શેકી લેવાના. તો આ રીતે સાઈડમાં પણ આ રીતે ફેરવતા જઈને શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ડિઝાઇન આવી ગઈ છે. તો આ રીતે આપણા હરિયાળી પનીર ટીકા કે ગ્રીન ચટણી પનીર ટીકા તૈયાર છે. હવે જો તમારા પાસે સ્ટીક આવી ન હોય, બાર્બીક્યુ સ્ટીક, તો ડાયરેક્ટ તમે તવા પર, તો અહીંયા મેં ઢોસાનો નોનસ્ટિક તવો લીધો છે, એના પર 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને પનીર, ડુંગળી અને કેપ્સિકમના ટુકડા મૂકી દીધા અને આપણે એને 1 મિનિટ જેવું એક સાઈડથી શેકી આ રીતે સાઈડ ચેન્જ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ છે. પાછું આપણે બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું શેકી લઈશું અને આવી ગોલ્ડન ડિઝાઇન આવી જાય એટલે આપણા પનીર ટીકા તમે જોઈ શકો છો તૈયાર છે. એકદમ ક્રિસ્પી ચટપટા એવા ટેસ્ટી. તો આ રીતે ગેસ પર કે પછી આ રીતે તવા પર પણ તમે શેકી શકો છો. તો હવે આપણે આપણા પનીર ટીકા ગરમા ગરમ સાથે બનાવેલી ચટણી અને લચ્છા સાલડ મેં પહેલેથી મૂકી દીધું છે. લીંબુનો એક સ્લાઇસ મૂકીશું અને ચટપટા ટેસ્ટી એવા આપણા હરિયાળી પનીર ટીકા તૈયાર છે. જ્યારે સર્વ કરો ત્યારે ઉપરથી લીંબુનો રસ આ રીતે, ચટપટો થોડો ચાટ મસાલો આ રીતે છાંટી દેવાનો અને ગરમા ગરમ પનીર ટીકા અને લચ્છા સાલડ ડુંગળીનું અને ચટણી જે બનાવી એના સાથે સર્વ કરો. તો જો તમે રેસ્ટોરન્ટમાં તો પનીર ટીકા ખાતા જ હશો, પણ આવા ઘરે ન બનાવ્યા હોય તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને આ ચટણીવાળા તો બહુ ટેસ્ટી લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.